જય હિન્દ મિત્રો, હું મનીષ સિંધી આપ સૌનું સ્વાગત કરું છું આપણા બધાની સહિયારી યુટ્યુબ ચેનલ મનીષ સિંધી ખાતે। આજે આપણે ડીડી કરંટ અફેર્સની અંદર ચર્ચા કરીશું 28 એપ્રિલ 2019ના મોસ્ટ આઈએમપી કરંટ અફેર્સ જે આપણી આવનારી પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી થઈ શકે એમ છે। તો ચાલો ચર્ચાને આગળ વધારીએ ફ્રેન્ડ્સ। ચર્ચાને આગળ વધારીએ પહેલાં ડેલી આપણે જે જીપીએસસીના પાસની પરીક્ષાના જે પ્રશ્નો આપણે કવર કરીએ છીએ એની અંદર આજે સરસ મજાનો પ્રશ્ન હું કવર કરવા જઈ રહ્યો છું। નીચેના પૈકી કઈ સંસ્થા બેંકોના એટીએમ સાથે સંકળાયેલ છે ફ્રેન્ડ્સ? ચાર ઓપ્શન તમારી સ્ક્રીન પર દેખાઈ રહ્યા છે। બેંકોના એટીએમ સાથે સંકળાયેલ સંસ્થાનું નામ તમારે આ ચાર ઓપ્શનમાંથી શોધવાનો છે અને કમેન્ટ બોક્સમાં લખવાનો છે ફ્રેન્ડ્સ, અને એનો જવાબ આપણે વિડીયોના અંતમાં આપીશું। આજની મહિલા પુરુષ કરતાં ક્યાંય પાછળ નથી। આજની મહિલા પુરુષ સાથે કદમ મિલાવીને ચાલે છે। આવી જ એક ઘટના 27 એપ્રિલ 2019ના રોજ બની છે ફ્રેન્ડ્સ, કે અત્યાર સુધી જે આંતરરાષ્ટ્રીય અમ્પાયરિંગનું જ્યારે તમે નામ સાંભળ્યું હોય અને પુરુષ ટીમમાં પુરુષ મેચમાં એટલે પુરુષની જે મેચ ચાલતી હોય આંતરરાષ્ટ્રીય વન ડે, અને એમાં ક્યારેય તમે મહિલાને અમ્પાયરિંગ કરતા નહીં જોયો હોય, અને પહેલી વખત વિશ્વની અંદર એવું બન્યું છે કે પુરુષ વન ડે મેચમાં અમ્પાયરિંગ કરનાર પ્રથમ મહિલા બન્યા છે, અને આ પ્રથમ મહિલાનું નામ આપણે આપણી પરીક્ષા માટે યાદ રાખવાનું છે। ચાર ઓપ્શન તમારી સ્ક્રીન પર દેખાઈ રહ્યા છે, આમાં જવાબ આવશે ક્લેયર પોલોશાક। શું નામ છે એમનું? આ તમને ઇમેજમાં દેખાઈ રહ્યા છે, ક્લેયર પોલોશાકજી, જેમણે પુરુષ વન ડે મેચની અંદર અમ્પાયરિંગ કરીને પોતાનું નામ ઇતિહાસની અંદર દર્જ કરાવી દીધું છે। આ મેચ હતી નામિબિયા અને ઓમાન વચ્ચે રમાયેલી આઈસીસી વર્લ્ડ ક્રિકેટ લીગની ડિવિઝન 2ની મેચ હતી ફ્રેન્ડ્સ। એની અંદર એમણે અમ્પાયરિંગ કર્યું હતું। એક પુરુષ અમ્પાયર અને એક મહિલા અમ્પાયર હતા। કેટલો સરસ મજાનો નજારો હતો ફ્રેન્ડ્સ। આ સિવાય કેટલીક મહત્વની બાબત કાલના દિવસમાં પણ બની છે। આપણને ખબર છે વર્લ્ડ કપ 2019 50 ઓવરનો આવી રહ્યો છે, ઇંગ્લેન્ડની અંદર થવા જઈ રહ્યો છે, અને એની અંદર અમ્પાયરો અને રેફરીના નામ એટલે ટોટલ 22 નામ અનાઉન્સમેન્ટ કરવામાં આવ્યા છે, જેમાંથી 6 રેફરી અને 16 અમ્પાયર છે। આમાં મહત્વની બાબત આપણા માટે શું છે કે આ જે અમ્પાયરોની આખી પેનલ છે એમાંથી એકમાત્ર ભારતીય અમ્પાયરનું નામ આ આઈસીસી એલિટ પેનલની અંદર સામેલ કરવામાં આવ્યું છે, અને એકમાત્ર ભારતીય અમ્પાયર છે સુંદરમ રવિ। કોણ છે ફ્રેન્ડ્સ? સુંદરમ રવિજી, જેઓ એકમાત્ર ભારતીય અમ્પાયર છે આખી કેટેગરીની અંદર। આગળ સરસ મજાનો પ્રશ્ન પહેલા તમારી સ્ક્રીન પર આવી ગયો છે, એને ધ્યાનથી સાંભળજો, ગભરાતા નહીં, કરંટ સાથે જ છે એટલા માટે જ આપણે ચર્ચા કરી રહ્યા છીએ। તમે એમ ના સમજતા કે આ સ્ટેટિક પોર્શન છે, આ કરંટના લીધે ચર્ચામાં આવ્યું છે। હિન્દુ, બૌદ્ધ અને જૈન ધર્મનો સંગમ નીચેનામાંથી કઈ ગુફાઓમાં થયેલો છે ફ્રેન્ડ્સ? હિન્દુ, બૌદ્ધ અને જૈન ધર્મનો સંગમ કઈ ગુફામાં થયેલો છે? તો આ થયેલો છે ફ્રેન્ડ્સ ઇલોરાની ગુફાઓમાં। હવે આ ઇલોરાની ગુફાઓ અત્યારે હાલ ચર્ચામાં છે, એનું કારણ શું છે ફ્રેન્ડ્સ? શા માટે અમે આ પ્રશ્ન બનાવ્યો છે? તો આ પ્રશ્ન તમારો જે ઉત્સુકતા છે એનો જવાબ છે તમારી સ્ક્રીન સમક્ષ આવી ગયું છે। રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાએ ગઈકાલે એક નોટિફિકેશન જારી કરીને કીધું છે કે 20 રૂપિયાની નોટ આ પ્રકારની હશે, અને નવી 20 રૂપિયાની નોટ હવે અસ્તિત્વમાં આવવા જઈ રહી છે। 2016માં તમે નોટબંધી જોઈ, એના પછી તમને યાદ હોય તો 2000ની નોટ આવી, પછી 500ની નોટ, પછી આપણે 100ની નોટ જોઈ, અને 100ની નોટ આપણા માટે ખાસ ચર્ચામાં રહી। યાદ રાખજો, 2000ની, પછી 500ની, પછી 100ની નોટ આપણા માટે બહુ ચર્ચામાં રહી હતી ફ્રેન્ડ્સ। એના પછી આપણે 50ની નવી નોટ જોઈ, 10 રૂપિયાની નવી નોટ જોઈ લીધી ફ્રેન્ડ્સ। કઈ જોઈ ફ્રેન્ડ્સ? 10 રૂપિયાની નવી નોટ જોઈ લીધી। એના પછી આપણે 200 રૂપિયાની પણ નોટ જોઈ લીધી, હે ને? 2000, 500, 100, 250, 10, આમાં એક સિરીઝ ખૂટતી હતી, એ હતી 20 રૂપિયાની, અને ફાઇનલી આ નવી નોટ જે છે અસ્તિત્વમાં આવવા જઈ રહી છે ફ્રેન્ડ્સ। આ 20 રૂપિયાની, અને જે લોકોને કદાચ એવો પ્રશ્ન થાય કે સાહેબ જૂની નોટ પડી છે એનું શું થશે, તો એ પણ લીગલ ટેન્ડર રહેશે, એટલે કે માન્ય રહેશે ફ્રેન્ડ્સ। આ 20 રૂપિયાની જે નવી નોટની પાછળ કેમ ચર્ચા આપણે ઇલોરા ગુફાની કરી હતી, એનું કારણ છે કે અહીંયા 20 રૂપિયાની નવી નોટની પાછળ એટલે રિવર્સ સાઇડમાં દેશના સાંસ્કૃતિક વારસાને દર્શાવતી ઇલોરાની ગુફાનું ચિત્રણ કરવામાં આવ્યું છે।
એટલા માટે આપણે આગળ પ્રશ્ન બનાવ્યો હતો. આ મહાત્મા ગાંધીજીની નવી સિરીઝની આ નોટનો જે રંગ જે છે ફ્રેન્ડ્સ લીલા પીળા રંગની, એટલે યાદ રાખજો ગ્રેઇશ યલો કયો છે, લીલા પીળા રંગની ગ્રેઇશ યલો કલરની હશે નોટ ફ્રેન્ડ્સ. આગળ ચર્ચા કરીએ. આનું કોઈક મિત્રએ જ્યારે મેં નાનકડી એક અપડેટ મૂકી હતી તો એ પ્રશ્ન પૂછ્યો સર આનું ડાયમેન્શન કેટલું છે, તો આનું ડાયમેન્શન છે ફ્રેન્ડ્સ 63 ગુણા 129 mm, એટલે કે 63 મિલીમીટર પહોળી અને 129 મિલીમીટર લાંબી આ 20 રૂપિયાની નોટ રહેશે ફ્રેન્ડ્સ. આગળના ભાગમાં તમે મહાત્મા ગાંધી દેખાય છે અને મહાત્મા ગાંધી સિરીઝના જે પણ ફીચર્સ છે એ બધા જ ફીચર્સ આ નોટની અંદર છે જે મેં લખી દીધા છે. હું ડિસ્કસ કરતો નથી, તમે વિડીયો પોઝ કરીને અવશ્યથી જોઈ લેજો. અને ખાસ એક માહિતી, નોટનો નંબર જે છે ફ્રેન્ડ્સ ડાબાથી જમણી તરફ વધતા આકારમાં હશે, એ પણ આપણે ખાસ યાદ રાખવાનું છે. તો બાકી બધી માહિતી તમે વિડીયોને પોઝ કરજો અને એક વખત વાંચી લેજો, કારણ કે ઓલરેડી 2000, 500, 200, 100 એ બધાની અંદર પણ આપણે ડિસ્કસ કરી ચૂક્યા છે. આ જ સંદર્ભમાં એક પ્રશ્ન બીજો પૂછાય, ઇલોરાની ગુફાઓ એ વર્લ્ડ હેરિટેજ સાઇટની અંદર સ્થાન ધરાવે છે ફ્રેન્ડ્સ. હવે પ્રશ્ન પૂછાય કે ઇલોરાની ગુફાઓને વર્લ્ડ હેરિટેજ સાઇટનો દરજ્જો કયા વર્ષે આપવામાં આવ્યો હતો, તો ફ્રેન્ડ્સ યાદ રાખજો 1983. અને 20 રૂપિયાની નોટ છે ને ફ્રેન્ડ્સ એ 7મા નંબરની નોટ છે, જે મહાત્મા ગાંધીજી સિરીઝની 7મા નંબરની નવી નોટ છે. એવું તમે જોઈ શકો છો નંબરને કાઉન્ટ કરીને 2000, 500, 200, 100, 50, 10 અને 20 એટલે 7મા નંબરની છે. તો ખાસ યાદ રાખજો ઇલોરાની ગુફાઓને વર્લ્ડ હેરિટેજ સાઇટનો દરજ્જો કયા વર્ષે આપવામાં આવ્યો હતો, 1983માં, 1983. બીજો સરસ મજાનો પ્રશ્ન કે અજંતા ઇલોરાની ગુફાઓ એક તો મહારાષ્ટ્ર રાજ્યમાં આવેલી છે, બંને એ આપણને ખબર છે. હવે પ્રશ્ન ઊભો થાય છે કે મહારાષ્ટ્ર રાજ્યના કયા જિલ્લામાં આવેલી છે ફ્રેન્ડ્સ, તો આ આવેલી છે ઔરંગાબાદ. કયા જિલ્લામાં આવેલી છે, ઔરંગાબાદ જિલ્લામાં આવેલી છે. એ માહિતી આપણે ખાસ યાદ રાખવાની છે. અને ફરીથી એક વખત 50ની નોટનું દર્શન કરી લો ફ્રેન્ડ્સ. યાદ રાખજો ઓવર સાઇડ જેનો મતલબ થાય છે ફ્રન્ટ સાઇડ અને રિવર્સ એટલે કે બેક સાઇડ. આગળ વાત કરીએ ફ્રેન્ડ્સ, એશિયન બોક્સિંગ ચેમ્પિયનશિપ 2019 જેનું આયોજન બેંકોક ખાતે થયું ફ્રેન્ડ્સ. અને આ બેંકોક કયા દેશનું પાટનગર છે, તો થાઈલેન્ડનું પાટનગર છે ફ્રેન્ડ્સ. એની અંદર 2 ખેલાડી આપણા માટે ચર્ચામાં રહ્યા. હવે પ્રશ્ન ખાસ યાદ રાખજો, ટોટલ 2 ગોલ્ડ મેળવ્યા આ રમતની અંદર, જેમાં અને સાથે સાથે 4 સિલ્વર અને 7 બ્રોન્ઝ મેડલ પણ મેળવ્યા છે, એટલે ટોટલ 13 મેડલ થયા આપણા. એની અંદરથી 2 ગોલ્ડ મેડલ ખાસ આપણે યાદ રાખવાના છે. એક તો પૂજા રાણીજી અને અમિત ફંગલજી. પૂજા રાણીજીની વાત કરીએ તો એમણે 81 કિલોગ્રામ કેટેગરીની અંદર બોક્સિંગ સ્પર્ધાની અંદર ભારતને ગોલ્ડ મેડલ અપાવ્યો. અને અમિત પંગલજીની વાત કરીએ તો એમણે 52 કિલોગ્રામ કેટેગરીની અંદર ભારત માટે ગોલ્ડ અપાવ્યો ફ્રેન્ડ્સ. સુવાના સી ભાસ્કર અલગ અલગ પ્રકારના પ્રોનાઉન્સિએશન અલગ અલગ તમને ન્યૂઝપેપરમાં કદાચ ન્યૂઝ આવશે તો જોવા મળશે, પણ સુવના સી ભાસ્કર અથવા સુવાના સી ભાસ્કર બંને નામ પૂછાય તો એ નામમાં બંને એક જ વ્યક્તિ છે. કઈ રમતના ખેલાડી છે, તો યાદ રાખજો એ સ્વિમિંગની રમતના ખેલાડી છે. અત્યારે હાલ આપણે આજે આ વિડીયોની અંદર ચર્ચા એટલા માટે કરી રહ્યા છે કે મલેશિયા ઓપન સ્વિમિંગ ચેમ્પિયનશિપ જેની 62મી આવૃત્તિમાં 50 મીટર બેકસ્ટ્રોકની અંદર સુવના ભાસ્કરજીએ ભારત માટે ગોલ્ડ મેડલ લાવીને ભારતનું નામ સ્વિમિંગની સ્પર્ધાની અંદર પણ રોશન કરી દીધું છે. આગળ વાત કરીએ ફ્રેન્ડ્સ, અભિષેક વર્માજી બીજિંગ ISSF વર્લ્ડ કપમાં એટલે કે ઇન્ટરનેશનલ શૂટિંગ સ્પોર્ટ્સ ફેડરેશનની વાત કરીએ તો એ સ્પર્ધામાં કઈ સ્પર્ધામાં ગોલ્ડ મેડલ પોતાના નામે કર્યો છે, તો એમણે 10 મીટર એર પિસ્તોલ સ્પર્ધાની અંદર ગોલ્ડ પોતાના નામે કર્યો છે. અને સાથે સાથે 2020ના જે ટોક્યો ઓલિમ્પિકની અંદર એમને ટિકિટ પણ મળી ગઈ છે, એટલે કે ક્વોલિફાય કરી લીધું છે એમણે. આ સાથે એક બીજા ખેલાડી જે અત્યારે ચર્ચામાં છે ફ્રેન્ડ્સ કે જેમણે પોતે સિલ્વર મેડલ બી જીત્યો અને જે 10 મીટર એર રાઇફલ છે એની જે ગોલ્ડ મિક્સ્ડ ટીમની અંદર ગોલ્ડ મેડલ, તો એક સ્પર્ધા 10 મીટર એર રાઇફલની અંદર ઇન્ડિવિજ્યુઅલની અંદર સિલ્વર મેડલ અને મિક્સ્ડ ઇવેન્ટની અંદર એમણે ગોલ્ડ મેડલ જીત્યો છે ફ્રેન્ડ્સ. તો એમનું નામ યાદ રાખીશું, દિવ્યાંશ પવાર. કોણ છે ફ્રેન્ડ્સ? દિવ્યાંશ પવારજી. આગળ વાત કરીશું ફ્રેન્ડ્સ કે મનુ ભાકર અને સૌરભ ચૌધરીજીની જે બંનેની જે જોડી છે એણે
મિક્સ્ડ ટીમ 10 મીટર એર પિસ્તોલ સ્પર્ધાની જે મિક્સ ટીમ છે, મિક્સ ટીમ કોને કહેવાય છે? એક પુરુષ અને એક મહિલા હોય તો એને આપણે મિક્સ ટીમ કહીએ છીએ. તો એની અંદર એમણે ગોલ્ડ મેડલ મેળવ્યો છે અને સાથે સાથે ટિકિટ પણ મળી ગયું છે. ક્યાં? ત્યાં એ ટિકિટ તો તમને ખબર છે ક્યાંનું મળ્યું છે. અને અંજુમ મુદગિલ અને અપૂર્વી ચંદેલાજીની વાત કરીએ ફ્રેન્ડ્સ, તો એમણે પણ 10 મીટર એર રાઇફલ મહિલા સ્પર્ધાની અંદર પણ ખિતાબ મેળવીને સાથે સાથે ઓલિમ્પિકની ટિકિટ પણ મેળવી લીધી છે ફ્રેન્ડ. કયા દેશે, સરસ મજાનો પ્રશ્ન છે તમારી સ્ક્રીન પર, કયા દેશે વિશ્વની સૌથી લાંબી સબમરીન બેલગોરેડ, યાદ રાખજો બેલગોરેડ, આ નામ આપણે યાદ રાખી લેવાનું છે, બેલગોરેડ, પોતાના નૌકાદળમાં સામેલ કરી છે. વિશ્વની સૌથી લાંબી સબમરીન, સૌથી લાંબી સબમરીન, તો આ દેશનું નામ છે રશિયા, જેનું પાટનગર છે મોસ્કો, અને વ્લાદિમીર પુટિન તેના રાષ્ટ્રપતિ છે ફ્રેન્ડ્સ. કેટલા ફૂટ લાંબી છે? 604 ફૂટ લાંબી સ્પેશિયલ મિશન માટે બનાવવામાં આવી છે. એની મહાનતાનો પરિચય તમે એવી રીતે મેળવી શકો છો કે એ 6 પરમાણુ હથિયારોથી સજ્જ છે. આની જે સ્પીડ છે એ 32 કિલોમીટર પ્રતિ કલાકની છે. આગળ વાત કરીશું ફ્રેન્ડ, સરસ મજાનો પ્રશ્ન તમારી સ્ક્રીન પર આવી ગયો છે. મંજીરા વન્યજીવ અભયારણ્ય કયા રાજ્યમાં આવેલું છે? તો મંજીરા વન્યજીવ અભયારણ્ય એ તેલંગાણા રાજ્યની અંદર આવેલું છે. તેલંગાણાના મુખ્યમંત્રી તો અત્યારે હાલ ચર્ચામાં છે, ઇલેક્શનના ખ્યાલ છે ને, ઇલેક્શનમાં આપણે તેલંગાણા રાજ્ય વિશે ચર્ચા કરી હતી. તો કે ચંદ્રશેખર રાવ ત્યાંના મુખ્યમંત્રી છે. હૈદરાબાદ એનું પાટનગર છે. મુખ્યમંત્રી વાત કરી કે ચંદ્રશેખર રાવ અને રાજ્યપાલ છે ESL નરસિમ્હન. આંધ્રપ્રદેશની વાત કરીએ તો N ચંદ્રબાબુ નાયડુ ત્યાંના મુખ્યમંત્રી છે. પાટનગર હૈદરાબાદ અને તેલંગાણાનું 10 વર્ષ સુધી ફિક્સ છે, પરંતુ અહીંયા આંધ્રપ્રદેશે પોતાનું પાટનગર બનાવ્યું છે અમરાવતી, જ્યાં દેશની પ્રથમ જસ્ટિસ સિટી બનવા જઈ રહી છે ફ્રેન્ડ્સ. છત્તીસગઢની વાત કરીએ તો રાયપુર તેનું પાટનગર છે. છત્તીસગઢના રાજ્યપાલની જો વાત કરું તો આપણા આનંદીબેન પટેલ છે ફ્રેન્ડ્સ, અને મુખ્યમંત્રી કોણ છે? ભૂપેશ બધેલજી. કોણ છે ફ્રેન્ડ્સ? ભૂપેશ બધેલજી. કોણ છે ફ્રેન્ડ? અને બિહારની અંદર વાત કરીએ તો બિહારનું પાટનગર પટના, મુખ્યમંત્રી નીતિશ કુમાર છે અને રાજ્યપાલ કોણ છે? લાલજી ટંડનજી છે ફ્રેન્ડ્સ. આગળ વાત કરીએ કે મેરા ઇન્ડિયા એક મિશન શરૂ કરવામાં આવ્યું છે ઇન્ડિયન કાઉન્સિલ ઓફ મેડિકલ રિસર્ચ દ્વારા. આ મેરાનું પૂર્ણ નામ છે મલેરિયા એલિમિનેશન રિસર્ચ અલાયન્સ. આ ઇન્ડિયા શરૂ કરવામાં આવ્યું છે, જે મુજબ ખાલી જગ્યા વર્ષ સુધીમાં ભારતમાંથી મલેરિયા રોગને દૂર કરવાનો લક્ષ્યાંક રાખવામાં આવ્યો છે. કાં તો પરીક્ષામાં પ્રશ્ન પૂછાય કે મેરા અભિયાન અંતર્ગત, મેરા ઇન્ડિયા અભિયાન અંતર્ગત ભારતમાંથી મલેરિયાને દૂર કરવાનો લક્ષ્યાંક કયા વર્ષનો રાખવામાં આવ્યો છે? તો આ વર્ષ છે ફ્રેન્ડ્સ 2030. જ્યારે આપણે લક્ષ્યાંકની વાત કરીએ તો ટીબીનો પણ લક્ષ્યાંક યાદ રાખી લઈએ. વૈશ્વિક લેવલે એ લક્ષ્યાંક 2030નો છે, પરંતુ ભારત સરકાર જે છે ટીબી માટે 2025ના વર્ષને લક્ષ્યાંક બનાવ્યો છે ફ્રેન્ડ. તો આ બંને ડિટેલને મિક્સ ના કરતા, ટીબી 2025 ભારત દેશ માટે અને 2030 જે છે એ શેના માટે છે ફ્રેન્ડ્સ? મલેરિયાના નાબૂદ કરવા માટે. તો અલગ અલગ ઘણા બધા પક્ષોનું, એટલે બહુપક્ષીવાદ અને શાંતિ માટે રાજદૂતોનો આંતરરાષ્ટ્રીય દિવસ પ્રથમવાર સંયુક્ત રાષ્ટ્ર દ્વારા ક્યારે ઉજવવામાં આવ્યો છે ફ્રેન્ડ? તો આ ઉજવવામાં આવ્યો ફ્રેન્ડ 24 એપ્રિલના રોજ, એટલે 2019માં પ્રથમ વખત આની ઉજવણી થઈ છે ફ્રેન્ડ્સ. હવે જ્યારે આ દિવસનું આયોજન સંયુક્ત રાષ્ટ્ર દ્વારા, યુનાઇટેડ નેશન્સ દ્વારા કરવામાં આવ્યું છે, તો એના વિશે થોડી માહિતી જાણી લઈએ. યુનાઇટેડ નેશન્સ, જેને આપણે ગુજરાતીમાં સંયુક્ત રાષ્ટ્ર તરીકે ઓળખીએ છીએ, જેની સ્થાપના 24 ઓક્ટોબર 1945ના રોજ. સભ્યોની વાત કરીએ તો 193 સભ્યો. મુખ્ય મથક આવેલું છે ન્યુયોર્ક ખાતે. સંયુક્ત રાષ્ટ્રના મુખ્ય વહીવટી અધિકારી, જેને આપણે સેક્રેટરી જનરલ અથવા મહાસચિવ તરીકે ઓળખીએ છીએ ફ્રેન્ડ્સ, અત્યારે હાલ એન્ટોનિયો ગુટેરેસ એ સંયુક્ત રાષ્ટ્રના મહાસચિવ છે ફ્રેન્ડ્સ. સંયુક્ત રાષ્ટ્રની સત્તાવાર ભાષાઓ કેટલી છે? તો ટોટલ 6 સત્તાવાર ભાષાઓ છે: અરબી, ચાઇનીઝ, અંગ્રેજી, ફ્રેન્ચ, રશિયન અને સ્પેનિશ. આ સિવાય સંયુક્ત રાષ્ટ્રની જે સામાન્ય સભા, જનરલ એસેમ્બલી જે છે, મહાસભા જેને કહેવામાં આવે છે ફ્રેન્ડ્સ, એ મહાસભાના પ્રથમ મહિલા અધ્યક્ષ, અથવા પ્રશ્ન પૂછાય ઉલટું પૂછાયને, પ્રથમ ભારતીય મહિલા અધ્યક્ષ તો કોણ છે? તેમનું નામ યાદ રાખજો, વિજયાલક્ષ્મી પંડિત. હવે આજના દિવસ માટે તમારે એક કામ કરવાનું છે કે વિજયાલક્ષ્મી પંડિતજીનું
મૂળ નામ શું હતું એ તમારે શોધવાનું છે. વિજયાલક્ષ્મી પંડિત કોના બહેન હતા એ પણ ડિટેલ તમારે કોમેન્ટ બોક્સમાં લખીને જણાવવાની છે ફ્રેન્ડ્સ. અને સંયુક્ત રાષ્ટ્ર વિશે આપણા જે ગુજરાત સરકારના પાઠ્યપુસ્તકો છે એમાં ધોરણ 8 સેમેસ્ટર 2 અને પાઠ્યપુસ્તક નંબરનું 11 એની અંદર સંપૂર્ણ સંયુક્ત રાષ્ટ્ર વિશે સરસ મજાની માહિતી આપવામાં આવી છે. એક વખત આ લિંક પર જો તમે ના શોધી શકતા હોય તો હું લિંક પણ અહીંયા તમારી જોડે શેર કરી રહ્યો છું, જેથી કરીને તમે ડાયરેક્ટ લિંક થ્રુ એ આખું લેસન વાંચી લેશો. 4 થી 5 પેજનું લેસન અને એમાંથી અઢળક પ્રશ્નો તમારી ક્લાસ 3 એક્ઝામની અંદર પૂછાય છે ફ્રેન્ડ્સ. અને આ એક એનું ચોખ્ઠું બતાવી દઉં કે તમે જેટલા પણ મુખ્ય મથક પૂછાયા છે તમે જઈને એક વખત નોટબુક ખોલજો, પ્રશ્નપત્રો ખોલજો, એની અંદર જોજો આ કોઠામાંથી કેટલા પૂછાયા છે ફ્રેન્ડ્સ. વિશ્વ આરોગ્ય સંગઠન એનું મુખ્ય મથક જિનેવા ખાતે, યુનેસ્કોનું પેરિસ ખાતે, આંતરરાષ્ટ્રીય મજૂર સંગઠન એનું જિનેવા ખાતે, યુનિસેફનું ન્યુયોર્ક ખાતે, ખોરાક અને કૃષિ સંગઠનનું રોમ ખાતે, યાદ રાખજો ખોરાક અને કૃષિ સંગઠનનું રોમ ખાતે, અને વિશ્વ બેંક એનું મુખ્ય મથક વોશિંગ્ટન ડીસી. હવે આપણે જે જીપીએસસીનો પ્રશ્ન જોયો હતો, નીચેના પૈકી કઈ સંસ્થા બેંકોના એટીએમ સાથે સંકળાયેલી છે? તો સંસ્થાનું નામ છે નેશનલ ફાઇનાન્શિયલ સ્વિચ. શું નામ છે ફ્રેન્ડ્સ? નેશનલ ફાઇનાન્શિયલ સ્વિચ. એટલે આપણો જવાબ આવશે એ. નેશનલ ફાઇનાન્શિયલ સ્વિચ એની સ્થાપના ક્યારે કરવામાં આવી હતી? 27 ઓગસ્ટ 2004 રોજ. હવે ખાસ યાદ રાખજો, એક લાંબો ઇતિહાસ છે આનો. નેશનલ ફાઇનાન્શિયલ સ્વિચ આ પૂર્ણ નામ યાદ રાખી લેજો. એક બીજું પૂર્ણ નામ જે પરીક્ષામાં પૂછાય છે એનપીસીઆઈ. આ નેશનલ ફાઇનાન્શિયલ સ્વિચ જે છે એક આનો જ હિસ્સો છે. કોનો? નેશનલ પેમેન્ટ કોર્પોરેશન ઓફ ઇન્ડિયાનો જ હિસ્સો છે. આ સિવાય એટીએમની વાત કરીએ તો એટીએમનું જે છે પૂર્ણ નામ શું છે? ઓટોમેટેડ ટેલર મશીન્સ. અને આપણે જે ભીમ એપ્લિકેશન બધા યુઝ કરીએ છીએ, આ ભીમ એપ્લિકેશનનું પૂર્ણ નામ પણ યાદ રાખી લેજો, ભારત ઇન્ટરફેસ ફોર મની. શું છે? ભારત ઇન્ટરફેસ ફોર મની. આ સિવાય વાત કરીએ કે નાચ, હાલમાં જ ગઈ વખતે જીપીએસસીએ નાચનું પૂર્ણ નામ પૂછ્યું હતું ફ્રેન્ડ્સ. આ નાચ જે છે એનું પૂર્ણ નામ છે નેશનલ ઓટોમેટેડ ક્લિયરિંગ હાઉસ. કયું છે? નેશનલ ઓટોમેટેડ ક્લિયરિંગ હાઉસ. તો ફ્રેન્ડ્સ આ હતા આજના દિવસના મુખ્ય સમાચાર. અને એની સાથે જેટલા પણ પ્રશ્નો તમારી પરીક્ષા માટે બની શકે છે બધાને જ આપણે વિડીયોની અંદર ભેગા કરીને તમારી સમક્ષ પ્રસ્તુત કર્યા છે. આશા રાખું છું જે કન્ટેન્ટ તમારા માટે બહુ લાંબી મહેનત પછી તૈયાર કરીને ડિલિવર કરું છું એને એ મહેનતને તમે મહેનત ઉપર પાણી નહીં ફરવા દો અને વિડીયોને વધુમાં વધુ મિત્રો સાથે શેર કરશો ફ્રેન્ડ્સ. સૌથી પહેલાં તો તમારી એક ફરજ બને છે ફ્રેન્ડ્સ કે તમે વિડીયોને લાઇક કરો, પોતાના પ્રતિભાવો કોમેન્ટ બોક્સમાં લખો અને વિડીયોને અન્ય મિત્રો સાથે શેર કરો. થેન્ક યુ ફોર વોચિંગ ધીસ વિડીયો એન્ડ હેવ અ નાઇસ ડે.